HNS ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે। આજે આપણે મહેસાણાના પ્રખ્યાત તુવેરના ટોઠા બનાવીશું। આ ટોઠા શિયાળા અને ચોમાસા જેવી ઠંડી ઋતુમાં ખાવાની ખૂબ જ મજા પડે છે। તો ચાલો આ દેશી અને ખૂબ જ ટેસ્ટી એવા તુવેરના ટોઠા બનાવવાની શરૂઆત કરીએ। તુવેરના ટોઠા બનાવવા માટે સૌથી પહેલા અડધો કપ સૂકી તુવેર લઈ લેશું। આ સૂકી તુવેર આમ તો સાફ જ હોય છે, તેમ છતાં પણ તેને 1 થી 2 વખત ચોખ્ખા પાણી વડે ધોઈ લેશું। જો તેમાં થોડી ઘણી પણ કંઈ કચરો કે ઇમ્પ્યોરિટીઝ હોય તો તે નીકળી જાય। હવે આ તુવેરમાં 1.5 થી 2 કપ જેટલું ગરમ પાણી ઉમેરીને 5 થી 6 કલાક માટે ઢાંકણ ઢાંકીને પલાળી દેશું। 6 કલાક જેવું તુવેર પલળ્યા પછી હવે તેને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે તુવેર મસ્ત ફૂલાઈ ગઈ છે, અને એ સિવાય તેને હાથ વડે પ્રેસ કરીને જોઈએ તો પણ જોઈ શકાય છે કે તુવેર મસ્ત રીતે પલળી ગઈ છે। તો હવે આમાં જે આ એક્સ્ટ્રા પાણી છે તેને કાઢી લેશું। પાણી કાઢી લીધા પછી આ તુવેરને કુકરમાં ટ્રાન્સફર કરી લેશું। હવે તેમાં 2 કપ જેટલું પાણી ઉમેરીને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન તેલ ઉમેરીશું, અને ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકીને તુવેરને બાફી લેશું। તુવેરને બાફવા માટે પહેલા હાઈ ફ્લેમ ઉપર 1 વિસલ કરીશું અને ત્યાર પછી સ્લો ફ્લેમ ઉપર 6 થી 7 વિસલ થવા દેશું, જેથી કરીને તુવેર મસ્ત રીતે બફાઈ જાય અને તે કઠણ ના રહે। તુવેર બફાઈ જાય ત્યાર પછી એક બાઉલમાં 1/4 કપ રતલામી સેવ લઈને તેમાં 1/4 કપથી અડધા કપ જેટલું પાણી ઉમેરીને આ રતલામી સેવને પલાળી દેશું। કુકરમાં ટોટલ 8 વિસલ થઈ ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને હવે કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે। તો હવે કુકરનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે તુવેર મસ્ત રીતે બફાઈ ગઈ છે અને ઘણા તુવેરના દાણા તૂટી પણ ગયા છે। એનો મતલબ છે કે તુવેર મસ્ત રીતે પ્રોપરલી બફાઈ ગઈ છે। અહીંયા તુવેર બફાયા પછી આ જે પાણી રહેલું છે તેને આપણે કાઢવાનું નથી, તેને આ જ રીતે રહેવા દેશું। હવે ટોઠાના વઘાર માટે એક વાસણમાં 4 થી 4.5 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ ગરમ મૂકીશું। આ તુવેરના ટોઠા બનાવવા માટે જનરલી આપણે જે શાકના વઘાર માટે તેલનો ઉપયોગ કરીએ તેના કરતાં વધારે તેલની જરૂર પડે છે, એટલે થોડું વધારે તેલ જ લેવું। તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું અને 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું। રાઈ ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી તેમાં બધા જ ખડા મસાલા જેમ કે 3 લાલ સૂકા મરચાં, 1 બાદિયાનું ફૂલ, 8 થી 10 મીઠા લીમડાના પાન, 5 થી 6 મરી, 5 થી 6 લવિંગ અને 1 નાનો તજનો ટુકડો ઉમેરીને તેને 1 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર સાતળી લેશું, અને ત્યાર પછી તેમાં અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીને સરસથી મિક્સ કરી લઈ ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી તેને મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું। હવે જોઈ શકાય છે કે ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલર જેવી થવા લાગી છે, તો તેમાં 1/4 કપ લીલું ઝીણું સમારેલું લસણ અને 1/4 કપ આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું। હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈને તેને મીડિયમ ફ્લેમ ઉપર 2 થી 2.5 મિનિટ માટે પકાવીશું। અહીંયા લીલા લસણની જગ્યાએ તમે સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો, અને એ સિવાય આદુ મરચાં લસણની પેસ્ટમાં મેં નાનો આદુનો કટકો, 2 લીલા મરચાં અને 8 થી 10 લસણની કળી વાપરેલી હતી। 2.5 થી 3 મિનિટ જેવું બધી વસ્તુને પકાવ્યા પછી તેમાં 1 ટીસ્પૂન હળદર પાવડર અને 3 થી 4 ટેબલસ્પૂન જેટલો લાલ મરચું પાવડર ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું। હવે આ લાલ મરચું પાવડર બળી ના જાય તેના માટે તેમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લઈ 1 મિનિટ માટે પાકવા દેશું। 1 મિનિટ જેવું પકાવ્યા પછી તેમાં 3 મીડિયમ સાઇઝના ટમેટા ચોપરમાં ચોપ કરીને અથવા તો ઝીણા સમારીને ઉમેરી દેશું।
અને તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને સરસથી મિક્સ કરી દઈશું. અહીંયા ટમેટા અને બીજા મસાલા પ્રમાણે જ મીઠું ઉમેરવાનું છે, કેમ કે આપણે જ્યારે તુવેર બાફી ત્યારે તેમાં પણ મીઠું ઉમેર્યું જ હતું. મીડિયમ ફ્લેમ ઉપર ટમેટાને 3 થી 4 મિનિટ માટે પકાવીશું. 3 થી 4 મિનિટ જેવું ટમેટા પાક્યા પછી હવે જોઈ શકાય છે કે તેમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને ટમેટા પણ મસ્ત રીતે પાકી ગયા છે. તો હવે તેમાં બાફેલી તુવેરને પાણી સાથે જ ઉમેરી દઈશું અને તેને સરસથી મિક્સ કરી લઈ તેમાં 2 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ અથવા તો ગોળ અને 1 લીંબુનો રસ ઉમેરી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. અને હવે તેની સાથે જ આપણે જે રતલામી સેવને પલાળીને રાખી હતી તે સરસથી પલળી ગઈ છે, તો તેને ચમચાની મદદથી સરસ રીતે મેશ કરીને ભૂકો કરી લેશું અને ત્યાર પછી આ રતલામી સેવને પાણી સાથે જ શાકમાં ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ આ તુવેરના ટોઠાને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર 7 થી 8 મિનિટ માટે કૂક કરીશું, જેથી કરીને તુવેરમાં બધા જ મસાલાનો ટેસ્ટ સરસ રીતે એબ્ઝોર્બ થઈ જાય. અહીંયા રતલામી સેવને આ રીતે પલાળીને એડ કરવાથી ટોઠાનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે, એટલે બને ત્યાં સુધી રતલામી સેવને સ્કીપ ના કરવી. જ્યારે ટોઠા કૂક થતા હોય ત્યારે જો ગ્રેવી વધારે ઘટ લાગે તો તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને ગ્રેવીને થોડી પતલી કરી લેવી. અહીંયા ગ્રેવીની થિકનેસ તમને જે રીતે પસંદ હોય એ રીતે પાણી ઉમેરવું. આ ટોઠાને આપણે જેટલા ઉકાળીશું અને પકાવીશું એટલા જ તે વધારે ટેસ્ટી બનશે, એટલે આ તુવેરના ટોઠાને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર 8 થી 10 મિનિટ સુધી તો કૂક કરવા જ. આ ટોઠા કૂક થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 8 થી 10 મિનિટ જેવું કૂક થયા પછી આપણા આ તુવેરના ટોઠા તૈયાર છે. જો તમને થોડા તેલવાળા તુવેરના ટોઠા પસંદ હોય તો એક અલગથી વઘાર કરીને તેનો તડકો શાકમાં ઉપરથી ઉમેરી શકાય છે. અને હવે લાસ્ટમાં થોડી ધાણાભાજી ઉપરથી એડ કરીને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે ફટાફટ આ ગરમા ગરમ તુવેરના ટોઠાને સર્વિંગ પ્લેટમાં લઈ ઉપરથી થોડી સેવ અને ધાણાભાજી સ્પ્રિંકલ કરીને બ્રેડ સાથે સર્વ કરીશું. તમે પણ આ ઠંડી ઋતુમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવા મહેસાણાના પ્રખ્યાત તુવેરના ટોઠા આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.